हरि ओम हरि ओम हरि ओम हरि वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव निर्विघ्नं कुरु मे देव शुभकार्य चु सर्वदा मनुजवं मारुत तुल्य वेगम जितेन्द्रियं बुद्धिमतां वरिष्ठं वातात्वजं वानरयुथ मुख्यं श्रीरामदूतं शरणं प्रपथे श्रीगुरुचरण सरोज रज निज मन मुकुर सुधार बरनौ रघुबर बिमल जस जोदायक फल चार बुद्धिहीन तनु जानिके सिमिरो पवन कुमार बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार वसुदेवसुतं देवं कंसचारुणमर्दनं देवकी परमानंदं कृष्णं वंदे जगद्गुरुं देवकी परमानंदं देवकी परमानंदं कृष्णं वंदे जगद्गुरुं गुरु ब्रह्मा गुरु विष्णु गुरुर्देवो महेश्वरा गुरु ब्रह्मा गुरु विष्णु गुरुर्देवो महेश्वरा गुरु साक्षात् परम ब्रह्म तस्मै श्री गुरुवे नमः गुरु साक्षात्
परम ब्रह्म गुरु साक्षात परम ब्रह्म तस्मै श्री गुरुवे नमः नमामि समीशान निर्वाण रूपम विभु व्यापकम ब्रह्म वेद स्वरूपम ये निजम निर्गुणम निर्विकल्पम निरेहम सिदाकाशम आकाशवासम भजेहम ये सिदाकाशम आकाशवासम भजेहम
गजरा શાંતિકરણ જગભરણ માડી ઘણો ઘડ્યા ભવ ઘાટ યથી નમી યે તન નારાયણી માડી વિશ્વરૂપ વૈરાટ આજનો બગસરાને આંગણે સત આશ્રમ ખાતમુહૂર્ત મહોત્સવ અને એમાંય શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણ અને परम पूज्य स्वामी लक्ष्मी प्रसाद प्रसाद दास जी महाराज एमनी जे आ एक प्रेरणा प्रेरक पोते अने आवु जबरदस्त जारे बगसरा ने आंगणे आवु जारे आयोजन थयु छे ए आयोजन में उपस्थित तमाम संतो पार्षदो हरिभक्तो વિધ વિધ ક્ષેત્રમાં પધારેલા આગેવાનો વડીલો યુવાન દોસ્તો પાછળ બેઠેલી મારી માતાઓ બહેનો અને બાળકો મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા આપ બધાના ચરણોમાં એલી વંદન કરું છું. ઘણા સમય પછી બગસરાને આંગણે મને આવવાનો મોકો મળ્યો છે એટલે પહેલા તો આજ નક્કી નહીં હું થાય અને અંદર અમે બેઠા ત્યારે સ્વામી જયારે હું વાત કરતો હતો મને કે જમાવી દેજો. મેં કીધું હવે જેવી ભગવાનની કૃપા આ જામ્યું જામે નહીં ભાઈ, એ તો એની કૃપા થાય તો જ જામે અને કાર્યક્રમ એનો છે, હવે એને કેવું જમાવવું એના ઉપર છોડી દઈએ આપણે. તમે સાંભળી લ્યો કે ભોજન ગમે એવું હોય પણ પીરસવા વાળામાં કાંઈ અડપ ન હોય, જે પીરસતો હોય એમાં અડપ ન હોય, એ જે ધૂમો સડાવીને નીકળતો હોય. કોને લાડવો ખાવો હોય તો કોણ કોણ મારો દાદો ખાય, હાલો તમે નક્કી કરો. અને હવે ભાઈ હવે આગળ જેને બેહવાનું જ હોય ને એ મહેમાનોને સમજીને વહેલા આવવું જોવે. હાલો આપણે જેવી જગ્યાએ એને હવે એક તો મારે મોડું થયું, સ્વામી મને ફોનમાં કહેતા મને કે ભાઈ અમારે 8:30 પ્રોગ્રામ ચાલુ કરો તો હું કાકરા ઉડાડી આવ્યો 180 ની સ્પીડે ઇનોવા ન્યા પછી એક એમાં લખ્યું 200 પણ એ મેં જોયું આજે 180 થી વધારે ઇનોવા નથી હાલતી. પૂરા મીટરે મીટર આવ્યો 180, 20 ખાલી રહી દીધી પણ મને એમ થતું હતું કે હજી થોડુંક બળ કરી પણ પછી તો એ ઓલું પેન્ડલ તૂટે તો થાય.
એટલે હવે આગળ હખડ ઢખડ ઓછું રાખજો અને અહીંયા દરેક એવા મહેમાનો આવ્યા છે જેને હોનાની હાકળે બાંધીને લાવો છતાં ન આવે, પણ પૂજ્ય લક્ષ્મીપ્રસાદ દાસજીના આમંત્રણને માન આપીને, સ્વામીજીના આમંત્રણને માન આપીને, આયોજકોના આમંત્રણને માન આપીને, પ્રેમને કાચે તાતળે બંધાઈ આપ બધા આવ્યા છો. અને એ મહેમાનો આવ્યા છે એનું એક બે મિનિટ પૂરતું આપણે એક સન્માનનો, કારણ કે મહેમાનો આવ્યા હોય એનું આપણે સન્માન કરવું જોઈએ. અમુક મહેમાન છે એ પછી સન્માન પછી બેસવું ન બેસવું કાંઈક કામકાજ હોય એટલે જઈ પણ શકે. એટલે એક એવી મોટી વ્યક્તિઓ ખાલી અહીંયા હાજરી આપે છે એ જ મોટી વાત છે સાહેબ. તો એક પાંચ જ મિનિટ વધારે તમને નહીં હેરાન કરું, પછી ઠેઠ પૂરું થાય ત્યાં સુધી વચ્ચે કાંઈ નહીં, હું તમે બે બરાબર. પાછું આપ બધા એટલી બધી બહોળી સંખ્યામાં હાજર છો અને પાછી મને મજા એ આવે કે જોકે આમ તો અમારી કોઈ બીજી વેલ્યુ નહીં સાહેબ, અમે 20-20 રૂપિયા એમ રેકડી મળીએ. હા, અમારા કલાકારો કોઈ પણ હોય, આ અત્યારે સીડી થતા આ વિડીયોવાળા એ બહુ સહજ કરી નાખ્યું બધું, અને એમાંય આજે લક્ષ ચેનલથી ઘરે ઘરે પાછો પ્રોગ્રામ દેખાય છે, દરેકના ઘરે આજનો કાર્યક્રમ લાઈવ છે બરાબર. તો જેટલા ઘરે સાંભળે છે બધાને વંદન કરું છું અને આપ જે હાજર છો એને કોટી કોટી વંદન એ માટે કરું કે ઘરે ટીવીમાં આવવા છતાં જે લાઈવની લહેર લેવી છે અને આખે આખો મંડપ તો ભર્યો છે પણ સાહેબ બહારે એટલું માણા ઊભું છે એટલે આપ બધાનું વંદન કરું છું કે નહીતર આ ટાઈટના એ તમને કહો એ ઘરે બેઠા બેઠા એ સોફે ન જોઈ ભાઈ હાવ અને માળો હાવ માયો ભાઈ હાવ સોટિયા આખો દેખાય. પણ એક લાઈવની લહેર હોય છે એનું કારણ એ છે કે ટીવીમાં જોવું સાહેબ એ કેનાલનું પાણી છે અને જ્યારે લાઈવ જોવું ને એ તો વહેતી નદીનું પાણી છે. એટલે મારો બાપુ જો આપ બધાને આવેલી હું ખૂબ ખૂબ આવેલી સ્વાગત કરું છું. અને ત્રીજી વાત, સ્વાગત આવે એ પહેલાં, કારણ કે અહીંયા જેણે કાંઈક આપ્યું છે એના સન્માન થાય છે, કાંઈક જે કોકને આપે છે એનું સન્માન થાય છે. ગાય કે ભેંસ કે બકરી કે આપણને ખાલી દૂધ આપે છે સાહેબ, ખાલી 2% આપણે દૂધ એનું ખાઈ છે તોય એનું આપણે કેટલું સન્માન કરીએ. એક પ્રાણી કંઈક જો બીજાને દેતું હોય તોય માણસ એનું જતન કરતું હોય છે, ગાય બચાવવાના અભિયાન ચાલુ થઈ જાય છે. એક મોર છે એ પીચ આપે છે માણસને, કલરને એક ટંકો આપે છે તો મોરનું પણ આપણે જતન કરીએ છીએ. કોયલ રંગે કાળી છે પણ ખાલી ટંકો આપે છે છતાં માણસ એને સાંભળે, જેની અંદર મીઠાશ હશે બીજાને કંઈક અવાજથી લઈ. અને આ જે સંપત્તિ કંઈક ભગવાને આપી હોય એ કોકને દેતા હોય ને સાહેબ, એ જેને બીજાને દેવાની જેનામાં તાકાત અને અહીં સેવા આપતા હોય એના સન્માન થાય. આ માઇકવાળા ખાલી વોલ્યુમ આપે તેનું સન્માન કરી બોલો, વિડીયોવાળા છે ખાલી આપણે સામે મુસ્કાન આપે એમ. અને માણસને પહેલું જ કેમેરાનું મને એક કામ બહુ ગમે સાહેબ, કેમેરામેન કોઈ પણ હશે એ કહે પ્લીઝ સ્માઇલ, તું દાંત કાઢ હંસ થોડો. આ ઘણાને કહેતા મારો કોઈ બી ફોટો નો હારો આવ્યો, તારો થોડો અમિતાભ જેવો આવે, તું હોય એવો આવે. આ કેમેરાવાળા કે એમાં કલર નાખી પણ તું તારી મુસ્કાન છે તો ગમે એવા રંગનો હશે તોય તું મીઠો લાગીશ. એમ જે માણસ બીજાને મુસ્કાન આપે છે તોય મીઠો લાગે. પણ એવા આ તમે બધાએ સમય આપ્યો છે મારા બાપ આજના કાર્યક્રમ માટે, તો આપ બધાનું આવેલી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને ત્રીજી વાત કે અહીંયા જે કાંઈ રકમ આવે આ ગોળ સ્વરૂપે જે મોજમાં આવી જાય ભાઈ અને જે અમારી ઉપર ઉડાડે, તો સાહેબ આવેલી ગેરંટી સાથે કહે કે અમારો એક પણ કલાકાર એક પણ રૂપિયો નહીં લઈ જાય, તમામ કાર્ય આ મંદિરમાં દઈને જવાનું છે. કારણ કે સ્વામીજીએ એવડું મોટું અહીંયા બગસરાને આંગણે જે આ કાર્ય કર્યું છે એની અંદર આ તમામ રૂપિયા જાહે. કોઈને અહીંયા કાંઈ નામ બોલાવવું હોય તો મને તમારા નામ સાથે ચિઠ્ઠીમાં લખીને આપજો, તમારું નામ આવેલી ઘોષિત કરીશ. અને આ નામ સાહેબ આ કથામાંય નામ બોલાય કે કાર્યક્રમમાં નામ બોલાય એ અહીંથી તમારું સેટેલાઇટમાં આકાશમાં જવાનું છે, સ્પેસની બહાર નામ અને ન્યાલી વિશ્વમાં નામ ફેલાવવાનું છે. આ નાની હુની ઘટના નથી, એટલે અહીંયા જેટલું દેવાય એટલું આપજો. અને ઉપસ્થિત મહેમાનોનું સન્માન ખાલી 5 મિનિટ માટે હું વડીલને માઇક સોંપું છું અને એ પછી આપણો રાબેતા મુજબ કાર્યક્રમ ચાલુ થશે. જગ્યા મળે ને આમ શાંતિ બેસજો. અને ઓડિયન્સ છે ને એ કોટડિયા સાહેબ અમારું ભગવાન કહેવાય, આમ તો આપણું બેયનું, પણ ભગવાન તમને કહે છે
આ ઓડિયન્સમાં તમે બેઠા છો, તમને બધાને ભગવાન કહે છે, બરાબર. આપણે ભગવાનનું સ્થાન લેવું તો તમે ભગવાનની મૂર્તિ તો જોઈ છે, બરાબર. કોઈ દિવસ બોલે છે આપણે સામે કઈ? જ્યાં બેસાડી પ્રતિષ્ઠા કરી ત્યાં બેઠા રહે છે, સમજાણું કે નહીં? એવું છે બધું. એટલે આપણે પાછું એ મૂર્તિ કરતા આપણામાં એવું છે, મોજ આવે ને આપણે હસીએ છીએ, ઓલા ભગવાનને મેં દાંત કાઢતા કોઈ દી જોયા નથી, પણ તમને હું દાંત કાઢતા જોઉં છું, આનંદ કરતા જોઉં છું. પાછા તમે ગોર પણ કરો છો, રૂપિયા પણ આપો છો, દાન પણ આપો છો, એટલે એ ભગવાન ભગવાનનું કામ કરતો હોય છે. આપણે એમ કહીએ ને ભગવાન ભગવાનનું કામ ઉપાડ લે, એમ જેનામાં ભગવાન વસી જાય છે એ પોતે ઘડીક ભગવાન થઈ જતો હોય છે અને એ જ બીજાને કંઈક આપતો હોય છે. ભગવાન સિવાય કોઈ કોઈને આપી શકતું નથી. કારણ કે આપણે કામ કરી તક ભાઈ ભગવાન ભગવાનનું કામ કરી નાખશે. તો આ જે કાર્ય બગસરામાં જે અત્યારે થયું છે એ ભગવાનનું કામ છે, અને આપણે જેના જેના હૃદયમાં ભગવાન વસશે એ આ બધું કામ કરતો હોય છે. અહીંયા એક બહુ સારી જાહેરાત અહીંયા પ્રથમ કરું કે આપણા જ વિસ્તારના ધારાસભ્ય અહીંયા જ્યારે એમનું સન્માન પણ થયું છે અને એવા કોટડિયા સાહેબ જ્યારે અહીં ઉપસ્થિત હોય અને એમના તરફથી અહીંયા 21,111 રૂપિયાની જાહેરાત થાય છે, સાહેબ તાળી નાગડાથી આપણે એમને બધાઓ એમને હું ખૂબ ખૂબ આવકારું છું, ધન્યવાદ પણ આપું છું. અને એમણે સમાજ માટે સમય પણ આપ્યો છે અને અત્યારે દાન પણ આપ્યું છે મારો બાપ, એટલે તાળી નાગડાથી આપણે એમને વધાવીએ. અને જે અહીંયા સામે ટેબલ રાખ્યું છે ત્યાં છૂટા પણ મળે છે અને દાનની જાહેરાત માટે અહીંયા નામ પણ નોંધણી થાય છે મારા ડાબા હાથ ઉપર ને તમે બેઠા છો એના જમણા હાથ ઉપર. હા, માણસ દરેક સાચોય હોય છે અને દરેક માણસ સાચો હોતોય નથી. અહીંથી હાઈવે ઉપરથી તમે નીકળો, આ પંપ પાસે આપણે અંદર આવીએ, એ જે આપણો બાયપાસ રોડ છે, તો હું તમને એટલું પૂછું કે આ બાયપાસ રોડની ડાબી સાઈડ આ કાર્યક્રમ છે કે જમણી સાઈડ? જવાબ નહીં મળે સાહેબ, તમે કઈ બાજુથી આવો છો એના ઉપર આધાર છે. હે, એમ કોઈ પણ માણસ આ દુનિયામાં ખોટો હોય જ નહીં, પણ જ્યારે સામો માણસ એને સમજવામાં ક્યાંક ગેરસમજ કરતો હોય છે એ વાત 100% હોય છે, પણ હામ હામાં જ્યારે હોય છે ત્યારે બેયને ખોટું સમજાતું હોય છે, અને જ્યારે એક સાથે બધા થઈ જાય છે ત્યારે સત્ય થતું હોય છે. એમ આજનો આવો રૂડો જ્યારે કાર્યક્રમ છે ત્યારે એટલા બધા આ બધા વડીલોની હાજરી છે. વચ્ચે હું થોડું થોડું ગીત ગાય, એક બે દુહા આવશે, બરાબર, એક બે લોકગીત આવશે. આ બધું 20%માં, 80% એકલી મોજ મારો બાપ. હા, દાંત એવા કઢાવવા છે, ભલે ટૂંકો સમય આપણે, કારણ કે દિવસે કથા છે ને આવું, એટલે વહેલા આપણે પ્રોગ્રામે પૂરો કરી દઈશું, પણ 20-20 મેચ જેવું ઓછે દડે જાજા રન, એટલે લહેર કરશું મારો બાપ. પણ બગસરાનું આંગણું છે ત્યારે એટલા હરિભક્તોની જ્યારે અહીંયા હાજરી છે, આપ બધા જ્યારે વડીલો અહીંયા ઉપસ્થિત છો ત્યારે એ કેમ તમે આવ્યા છો, ભગવાનની કૃપા આવી તો નગર એક ભાઈ ને ઘરે મહેમાન આવ્યા, એટલે એના બાપાએ છોકરાને કીધું જા બેટા મહેમાન હાટુ કઈક લઈ આવે. છોકરાને કીધું જા લઈ આવે મહેમાન હાટુ કઈક, તો છોકરો ગયો ગાયે ગા રિક્ષા લઈને આવ્યો. મહેમાન ને કે બે હાલો નીકળો ધોઈડે આવો, હણે થા જેવા ટાંટિયા લઈને ખાબ ખાબ કરતા કરતા ઘરે રહ્યો છો કે બહાર જ રખડો થાવ? હવે એ મહેમાન ની દિશા કેવી થઈ છે? કયો મહેમાને નિમાણું મોઢું કરીને બેસી ગયો રિક્ષામાં, ઓલે સીધું હેન્ડલ પકડીને, અને ઓલો છોકરો રિક્ષાવાળાને પૈસા દેતા આવેલો બસ સ્ટેન્ડ સુધી ઉતારતો, નગર તારા ટાટિયા ભાંગી નાખી. ઓલા રિક્ષામાં બેસીને ડબલ ભાડું આપ્યું, મારા ગામ સુધી મૂકી જાય, ગામને બસ સ્ટેન્ડ નથી જાવ.
ઓલા મહેમાન છટકી ગયા, પછી છોકરાને બાપા ખીજાણા કે છોકરા તે શું કર્યું, આ કેવો મોંઘેરો મહેમાન આપણા ઘરે આવ્યો, મેં તને કઈક ઠંડુ લેવા જવા માટેની વાત કરી હતી અને તું આ રિક્ષા લઈ આવ્યો એના માટે, કે પણ બાપા બીજું શું કરું, અહીંયા ખપ દીને આવી જાય એટલે. પછી છોકરે પૂછ્યું મહેમાન હતા કોણ, તક તને જોવા આવ્યા હતા. પછી તો ઓલે રિક્ષાવાળા સાયકલ કરી વાહે હો, પણ પછી હાથમાં આવે એમ ક્યારેક કોણ કેવો મહેમાન આવે છે સાહેબ, એ પારખવું એ આખી વસ્તુ જુદી છે. માણસને પારખ આવડી જાય એટલે બહુ જુદી વસ્તુ. એક બહુ સારો નાનો પ્રસંગ કહું તમને. સાહેબજી એક માણસને એક એક હીરો જડે છે જબરજસ્ત, આમ આમ એટલો આમ કોહિનૂર જેવો લાગતો હોય એવો હીરો હતો. અને એ ઝવેરીને ત્યાં વેચવા જાય છે, ઝવેરી આમ જોવે એટલે કીધું કે ભાઈ આનું કઈ આવે નહીં, આ તો ખોટો છે. એકને કીધું બીજાને કીધું, એ એ લાઈનમાં જેટલા ઝવેરી હતા એ તમામને કહેતો જાય છે, દેખાડતો જાય. ઓલા ઝવેરી કે ભાઈ આ તો ખોટો છે યાર, ખાલી તબકે છે એટલું છે, બાકી આમ આમાં કઈ છે નહીં, આ તો કાચનો ટુકડો છે. એમાં એક ઝવેરી જોઈ જાય છે ને બોલાવે છે કે અહીંયા બતાવી જોઈ મને. આ પ્રસંગ પહેલી વાર કહું છું. એને બતાવ્યો અને જોવે છે, અને ત્યારે ઝવેરી માણસને કહે છે ભાઈ શું કહે છે બધા, તકે ખોટો છે, તક ખોટો નથી, આની કોઈ કિંમત ચૂકવી શકે ને એવું આ માર્કેટમાં નથી. આખી ઝવેરી માર્કેટને વેચી નાખીએ ને તોય આ હીરાની કિંમત દેવાય એમ નથી, એટલે ખરીદવાની તાકાત નથી ને એટલે ખોટો કહી દે છે. પણ આ હીરો હું ખરીદી લઉં, શરત એટલી કે આ હીરો તું જ તારી રીતે તિજોરીમાં મૂકી દે, ચાવી તારી પાસે રાખ, મારી ભેગો તું રહે. અને હું ધંધો કરતો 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 જયારે હીરાની કિંમત દેવાને લાયક બની જાઉં ને એટલો પૈસો મારી પાસે થાય તે દી આના પૈસા આપું, અને ત્યાં સુધીની તારી તમામ જવાબદારી મારી, મારી ભેગો રાખવાનો, મારે તને પગાર દેવાનો, તારા પરિવારનું ધ્યાન રાખવાનું. પધારો સ્વામીજી, પધારો. ગઢપુરથી એસપી સ્વામી પધાર્યા, તાળીઓ છે આપણે એમનું સ્વાગત કરીએ. વાહ વાહ, ધન ઘડી ધન ભાગ, વાહ. વાત મૂળ વાત ઉપર આવું, એ માણસ એને બંધવે છે એ રીતે, તારે તું નાનો માણા હોય જે હોય તે પણ હું તને તને હું પગાર આપીશ. સાંભળજો, સદગુરુ કોને કહેવાય, બોલો. માણસ એની સાથે બંધાણો એગ્રી થયો ને, હીરો એને આપે છે, હીરો તેજુરીમાં મૂકી દીધો, જે બોક્સની અંદર પાકેટમાં હતો જે હીરો એ મૂકી દે છે એને, અને ચાવી માણસ રાખે છે, આની ભેગો નોકરી કરે છે. પછી તો ઝવેરી ભેગો બેસી ગયો સાહેબ, અને ધીરે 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 એ મળ્યો પારખવા, ધીરે ધીરે ઝવેરી બન્યો, જાણકાર બન્યો. એની પાસે કોઈ નાના મોટા હીરા આવે, કેરેટીઓ કે 50 કેરેટ કે જે કાંઈ, એ તરત આમ કહેવાય કે એ આઈ ક્લાસ લગાવી અને કહી દે કે આની કિંમત એટલી થાય. સમય જતા જતા જે જેણે હીરો હંગર્યો હતો, જેણે એને નોકરીમાં રાખ્યો, એને ખબર પડવા મળી કે આ મળ્યો માણસ, આ માણસ એમ કહેવાય હવે બરોબર પારંગત બનવા માટે. અને એના લેવલનો બન્યો, એ પણ કરોડપતિ બન્યો, પગારને બદલે ભાગીદાર બની ગયો માણસ, એમ કહેવાય કે જેમ જેમ એના એના પોતાના શોરૂમ મળ્યા થવા. અને પાછો પૂછે એને કે હવે આપણે આપણા હીરાની કિંમત હજી એટલી બધી છે કે નહીં, હમણાં તિજોરી ખોલતો નહીં, કે પણ આપણી પાસે દરેક મોટા સિટીમાં આપણા નામના શોરૂમ બન્યા છે તો હજી આપણું લેવલ તમારું લેવલ એટલું ન બન્યું કે હીરો ખરીદી શકે. નહીં, ઓલા માણસે એટલું કીધું કે હજી દુનિયાના ઝવેરીની તાકાત નથી કે તારો હીરો કોઈ ખરીદી શકે, એને હજી પીડ્યો રહેવા. અને બરોબર આ માણસ જાણકાર બન્યો, અને એમાં એક એવો હીરો આવે છે એની સામે આઈ ક્લાસ લગાડીને એમ કહે છે કે આની 1 કરોડ કિંમત થાય. ત્યારે એના મૂળ જેણે શેઠે એને રાખ્યો હતો એણે કીધું કે ના ભાઈ, તારી આંખમાં ભૂલ પડે, આ 1 લાખ રૂપિયા નહીં શેઠ, આ 1 લાખનો નથી, આ 1 કરોડનો હીરો છે, 1 કરોડનો જ હીરો હતો. અને પછી ખબર પડી કે હું જેની ના પાડું છતાં એમ કહેતો એક નહીં, આ 1 કરોડનો જ છે, હવે આ ખરો પારંગત બન્યો છે. અને પછી કીધું કે હવે ઓલી તિજોરી ખોલ,
અને તિજોરી ખોલે છે, તું જે હીરો લઈને આવ્યો છે મને દેખાડ અને તું જો આની કિંમત કેટલી થાય. અને જ્યાં ધડદીને ખોલીને જોવે છે ને કીધું કે શેઠ આ તો કાચ જ છે, તેથી કાચ જ હતો પણ હું તને સપોર્ટ ન કરું તો ઝવેરી ન બની શકે ભલામણ. સાહેબ આપણી પાસે તો કાચ જ છે પણ એની એની પારખ આવી જાય કે નહીં મારી પાસે કંઈક છે, મારી પાસે કંઈક છે. એ જ્યાં સુધી અંદર પેદા ન થાય ત્યાં સુધી આ દેશના સાધુ આપણને એમ કહેવાય સાધુ ન બનાવી શકે. આ દેશના સંતો આપણી ભેળા રાખીને એ એ પારખી લેતા હોય એમ. એ જે કાંઈ માણસને અંદરથી સૂજ આવે જાણકારી નહીં તો બુદ્ધિનો સમય છે ને ત્યારે. આ 21મી સદી છે, જેવી તેવી બુદ્ધિ છે બધા પાસે. એક છોકરાને સાહેબે પૂછ્યું, બોલ બેટા ઉભો થા, ગાયમાં ગોવાળમાં ફેર હું. બીજા છોકરા હોય ને બધા, એ કે એમાં બીજો છો હોય, એક પછી છે ને એક માણસ છે. સાહેબ કે મને નહીં ખબર હોય, હું એમણા પીટું શું કર્યું છે મેં. અમારા મવાથી સ્વામી પધાર્યા, આજ ઘરનો ડાયરો રાત જેવું ધાબુ છે, આજ આવશે મજા. એટલે સાહેબે કીધું મને નહીં ખબર હોય માણા છે ને એક ઢોર છે એમ, પણ તોય હું પૂછું છું ફેર તો એમાં કંઈક હોય યાર. એ બધાને પૂછ્યું, બધા કે આ ટાઈમ બગાડે ઘોડે ઘોડે, ભણાવો ભણાવો ચોપડીઓમાં થઈ ભણાવો કંઈક લે. અને યુવાન વર્ગ તમે સાંભળી લેજો, જેટલા વિદ્યાર્થી છો એમને વિનંતી કરું કે અત્યારે જે તમે ભણો છો ને જિંદગીમાં કોઈ દી કાયમ નહીં આવે, પણ એને લીધે તમારો માઇન્ડ પાવરફુલ બને છે. એટલે જેની અંદર કોઠાહુજ વધતી જશે ને એ જ આ દુનિયામાં મેદાન મારી શકશે. એકલા ઇંગ્લિશ મીડિયમમાં તમે મોકલી ગયો અને ઘૂઘું બનાવી નાખો છોકરાને, તો એ સારો નોકર બની શકે, માલિક કોઈ દી ન બની શકે. માલિક બનાવવા માટે કોઈક સંતોનું શરણ તમારે જોવું પડે, કંઈક માવતરના સંસ્કારને એમ કે ભાઈ કોઠાહુજ હામું જોવું પડે. અને જેની પાસે કોઠાહુજ અને સંસ્કાર જેને મળી જાય એનો પછી કોઈ પલ્લો પકડી ન શકે. હાવ ભણતર ઉપર બધું નથી હાલતું ભાઈ. હા ભણતર જરૂરી 100%, નહીં તારા કોમ્પ્યુટર હવે હાલે કેમ? અરે મોબાઈલમાં ડોઈશું મળી ખબર પડવા જોવો તો ખરા. સારું છે ડોહ્યું અડજું અભણ છે, નગર ભાભલાવને કે આઈ મિસ યુ. ભાભા કે ધમકુનો ફોટો આવ્યો લાગે છે. બાપા દર્દી દેહમાં આવી આવે. ભણતર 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 એ ભણતર ભેગું સંસ્કાર નહીં હોય તો એ આ તમે સાંભળી લો, જેટલી વસ્તુ સારી છે ને આ હથિયાર જેટલું સારું છે એટલું ભયાનક પણ છે. શાસ્ત્ર જેટલું સારું છે ન આવડે તો એટલું જ ભયાનક છે. આ વોટ્સઅપની વ્યવસ્થા બહુ સારી છે પણ એનો દુરુપયોગ કરો તો એ બહુ ભયાનક છે. એના માટે સંસ્કારની જરૂર પડે છે, એના માટે કોઠાહુદની જરૂર પડે છે. એટલે છોકરાને કીધું કે ગાયમાન ગોવાળમાં શું ફેર? પછી છેલ્લે એક આપણો કોઈ કોઠાહુજ વાળો હતો ને એ ઉભો છો, કહી દઉં સાહેબ. એ કે કહી દે ઘુઘુ. હા એ કે કહી દે ને. એ કે કહી દે. એ કે સાહેબ ગાય છે એ ચોખ્ખું દૂધ આપે છે ને ગોવાળ પાણી વાળું આપે છે. બોલો કે હા ભાઈ ડો થઈ ગયો તું. હાવ હાસો હાવ હાસો. બાકી બુદ્ધિ તો બુદ્ધિ છે ને ગમે ત્યાં. અમારે જો આખી રસોઈની જવાબદારી લઈને બેઠા ને હરિદ્વારે હતા ભાઈ, એને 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 એની અંદર કંઈક કોઠાહુજ હશે કંઈક તો જ સારું બનતું હશે ને ભાઈ. આ રાંધવું એ કંઈ જેવી તેવી વાત છે. હા અમુક અમુક બહેનો એવું રાંધતા હોય તો આપણે એમ થાય કે આંગળા કરડી જાય, અને અમુકનો તો આમ રાંધેલું હા સુગંધ આવી જાય તો એમ થાય. અમે અમારી જે આ ટોળકી છે સ્વામીજી આખી અમારી ટોળકી આ મહેસાણા બાજુ જાય અહીંયા એમ કે માયાભાઈ આની ટોળકી આવી ગઈ છે, ટૂંક સમયમાં પ્રોગ્રામ ચાલુ થશે ભાઈ. અને મને મહેસાણા સાઈડ બહુ ગમે, બહુ સરસ બહુ સારું. હા એક વાર એક જગ્યાએ જ્યાં તો ગયા તો એમ કીધું માયાભાઈ અહીંના વાઇસરો આવી ગયા છે લે. ભૂપતા કીધું ભૂપતે મને ફોન કર્યો, મને કે કેટલે પહોંચ્યા? મેં 15 કિલોમીટર કે 20 કિલોમીટર આ ગોઈશ ભાઈ. મને કે હબ આવો. મને કે કેમ? મને કે નટ વગેરેના વાઇસર એકલા ઉલ્લે છે. આ વાયસે તો હું તો ઉપરની નટ થઈ નથી. પછી એને મને કીધું, મને કે હમણાં માઇકમાં જાહેરાત થતી તમને અમે આવ્યા ને પછી સારું કહેવાય. બહુ બહુ આપણું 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 ગુજરાત ગુજરાત. હા ગુજરાત જેવું ક્યાંય નહીં.
પાછા દરેક જિલ્લાની ભાષા નોખી નોખી બોલો. ભાવનગર જિલ્લાની ભાષા, પછી તમે અહીંયા અમરેલી જિલ્લામાં આવો. આપણા બે જિલ્લામાં તો ઓલી બહુ થોડુંક સારું છે, જે બોલાય એ જ લખાય, બરાબર. બાકી બધા જિલ્લાની ભાષા એવી નથી, લખાય જુદું ને બોલાય બીજું. લખાય કાકા પણ બોલે કોકા. આ લીટા ઘરના ના કહી હા. દરેક આટલે તમે જામનગર વયા જાઓ તો જામનગરમાં આપણે બીજાને એમ કહે આપણે મળ્યા થતી શું કહે એ ભાટક્યા થા. આપણે એમ જો ફલાણભાઈ ભાટક્યો છો તો બોલો કે હા ભાટક્યો છો તો આપણે એમ થઈ ભટકાઈ ગયો છે. આપણે કે ભાઈ માણા હારો તો એ બરાડી શું બારાડી હોય ને બારાડ વિસ્તાર તો એ શું કે ખબર એ કે માટી ઠાવકો. આપણે કે સારું તક ઠાવકું. દરેક જિલ્લામાં એટલે આ ચરોતર બાજુ તમે જાઓ એટલે આ લીટા ઘરના જ આવે. મારા કાકા તક કોકા. આપણે કે ક્યાં ગયા તક ચોહેડ્યા. ગુજરાત જે ભાત ભાતના મોતીથી તમે જે ભરત રૂડું લાગે ને એમાં ગુજરાતની અલગ અલગ ભાષાથી ગરવી ગુજરાત રૂડી લાગે છે ભલામાં. ગુજરાત ભારતે હારું જ છે. ભારતમાં કઈ ઘટે નહીં, આપણી માં છે. નામ ભારત પણ ભારત માતા કેવું પડે. શું છે ભાઈ ન્યા હે ભાઈ જો બે હજાર ન્યા તને આમ અવાજ. એ ભાઈ બહારના એમ્પ્લીફાયર ફૂલ કરી નાખો તો કેમ અવાજ ન થાવ. સંભળાય છે આ વગર માય કે આમ જો મારું ગળું બેઠેલું નથી મારા બાપ બરાબર છે ને ભાઈ. ઓ યાર ઠીક કાંઈ વાંધો નહીં. ના કંઈક પાવર ને કંઈક સાપ કંઈક બેન પડી ગઈ છે આગળ થઈ જાય પાછો. હા ના ના એટલે કહું ટૂંક આ તો તમને એમ ન થાય કે માયા ભાઈનું ગળું બેસી ગયેલું છે. મારું ગળું કઈ દી બેહતું જ નથી કારણ કે હું મોજમાં જ બહુ. હા એટલે માઇક સારા જ છે પણ માણા વધી ગયું છે બરાબર ને. ના ને પાવર પાછું ઓલું જનરેટર ઉપર હાલતું હોય ને આવું બધું હોય છે અને લગભગ આપણે બે પહેલી વાર એક બે પ્રોગ્રામ કેટલા પ્રોગ્રામ ત્રીજો પ્રોગ્રામ છે મારો એટલે માઇક સારા છે. સુપર સાઉન્ડ નામ છે ને આપણું. હા તાળવીના ગળાથી સુપર સાઉન્ડ ને વધાવો. હા તબલામાં સંગત આપે છે આ ભાઈનો દીકરો. તાળીઓ પાડો ને પણ તમને વાંધો શું છે. હું કઈ ખોટું થોડો કે દાંત કાઢે તે અમારે મુકેશ બારોટ તાળીઓના ગળાથી આપણે એમને વધાવો. બેન્જો ની અંદર સંગત આપે છે એ પણ બહુ સારો દીકરો છે. છોકરાઓ બધા યુવાન રાખો એટલે ભૂલથી તુકારો છે હોય તો વાંધો ન આવે. વડીલ આરે રાખી તો સલાહ બહુ દે. તમારે આમ નહોતું ગાવાનું કારણ કે એને બીજા રે વગાડેલા હોય એટલે એનું અભિમાન એને હોય. હા એટલે હું આમ આ તો જોકે દરેક કલાકારો લક્ષ્મણ બારોટથી લઈ અને માયા આયર સુધી સંગત આપી છે. બહુ સારો ઉસ્તાદ છે એ તો એને આંગળીના ટેરવાઈ જેનો પરિચય હોય છે એટલે મુકેશ બહુ સારું વગાડે. અને બેન્જોની અંદર અમારો વિપુલ એ પણ બેન્જામાં સંગત આપે છે. તાળીઓથી વધાવો. મંજેરાનો માણીગર અમારો ભાવનગરથી વધારેલ અમારા ભાવનગરનું ઘરેણું ભૂપતભાઈ મેર તાળીઓના ગળાથી આપણે એમને વધાવો. અને આખી આ વિડીયોની ટીમ જે અત્યારે લાઈવ થઈ રહ્યું છે એટલા દિવસથી લક્ષ ચેનલ ઉપર એમની ટીમને પણ તાળીઓના ગળાથી વધાવો સાહેબ. આ ટીમ હકીકત જ્યાં હોય ત્યાં મને ગમે છે એનું કારણ એટલું સ્વામીજી કોઈ ખોટા વખાણ નથી. એ ટોટલી કેમેરા ગોઠવીને બેસી ગયા હોય હકીકત છે સાહેબ. નહીંતર એ અને અમુક વીડિયાવાળા તો એમ જ સમજે આ માણસ હું એના વાહ જોવા આવ્યા છે. પાછા ભાઈ શાર ઉભા હોય આપણે આમ અને કાંઈ એમ કે થોડાક તો ખો તો અમારે નહીં ઉતારવાનું પણ તમે પણ આ ખરેખર એની ટીમ તમને તાળીઓથી ખરેખર વધાવો. એ બહુ સારી ટીમ છે સાહેબ હકીકત દિલથી કહું છું એટલે તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને મંડપની ને એની તો કોઈ આ શોભાની કોઈ વાત જ નહીં એટલે એને તાળીઓથી વધાવી લો અને મને તાળીઓથી વધાવો. કારણ કે આજ બાપુ બીજું કોઈ છે જ નહીં હું તો રતી ગયો. હા એટલે આ નક્કી છું કે આ એક જ કલાકાર હોય ને ત્યારે બોલવાની મજા આવે કારણ કે આ જેટલા આવે આપણે સાંભળવાય તો ફાઇનલ થયું. અને આપ સંતોની કૃપાએ આપણા ટેજ ઉપર તો પાછું બીજું કોઈ હોય નહીં જાજુ વધારે એટલે
આજ લહેર છે, આનંદ છે. એટલે મૂળ વાત એ છે કે આ સમય ચાલે છે એ બુદ્ધિનો સમય છે. રાજકોટના કકડે સાહેબ રિંગ રોડ જે બન્યો છે 150 ફૂટનો, એ રિંગ રોડ ઉપર મોટા મોલ બન્યા છે અત્યારે. અત્યારે સિટીમાં બધે મોલ મળ્યા બનવા, આપણા ખેતરમાં તો હતા જ પહેલા. આપણા ખેતરમાં મોલ થતા ભાઈ, હજી થાય છે, પણ કપાસ આવી ગયો પછી મોલ બહુ ઓછા મળ્યા થવા. હમણાં તો પાછા બધા ખેડૂતો આપણને પૂછે કે એટલો ભાવ કેમ છે, ઝાઝો થઈ ગયો ડોહ કપાઈ ગયે. ગાયું હાટું સારો કરો, ભાવ વધે. 5-5 વીઘાનો ગાવું હાટું કંઈક કરતા હો, એકલા જા હોય ને આપણે ઝીંડવા જ કરી નાખી છી. આપણે આપણા ખેતરે સાહેબ બરોબર મોલ પાકતો હતો, ખડાવડમાં અંદર એમ કહેવાય ખડા થતા હતા, ત્યારે હાંજ પીડે 7-8 માંગણો માગવા આવતા હતા. કોઈક રાવણ અથો લઈને આવતું હતું, કોઈક કાંઈકનું કાંઈક લઈને આવતું હતું, કોકને ને કોકને આપણે કાંઈક દેતા હતા. આજે બધું બંધ થઈ ગયું. આ દુકાળ પીડ્યો ને ત્યારે ખેડૂતો વાતો કરતા હતા, પછી ઓલા માંગણ માગવા આવે ને પછી ન દેવું હોય ને તો શું કહે, અમે તો ભાગ્યા છીએ. ભગવાને ઘણાને ભાગ્યા કરી નાખ્યા રોલટતને હિસાબે. નહીં, મોળું કોઈ થી માગવું નહીં. એટલે વાત એ છે, બુદ્ધિ નો વિષય. એ મોટા મોલ બન્યા છે, એ બે મોલ ની વચ્ચે એક નાની દુકાન છે. કોઈ રાજકોટ એમ સમજે છે કે આ કોઈ ગરીબ માણસ દુકાન છે. પછી દુકાનદાર રોજ કોટ પહેરી ટાઈ ટનાટન થઈ અને એની દુકાનમાં રોજ બેસે છે. પછી દુકાનમાં કોઈ જાતનો વેપાર નથી, ખાલી ટેબલ ને ખુરશી છે. એવો ટેબલ ઉપર બેસે અને પછી પારદર્શક કાચ, ઓફિસનો જે કાચ છે એ પારદર્શક છે. અંદર એ બેઠો હોય તો બહાર દેખાય. એટલે બધાય રાજકોટમાં એમ માને છે કે આ નાનો માણા છે, દુકાન વેચતો એ માટે નથી કે આ બે બાજુ મોલ બન્યા છે તો એ બેમાંથી એક મોલનો માલિક આ નાની દુકાન વચ્ચેલી લેવા માટે અને બે ગણી કિંમત દઈ દેશે. એટલે આ કિંમતની વાટે ખોટી થયો છે, વેચતો એટલે નથી, આવું નક્કી થયું. પછી આખોથી કરે શું ખબર, એક બિલાડી રાખે, બિલાડી રમેડ્યા કરે મીની તો ઓલી કે અને પછી બિલાડીને જે દૂધ પાય સ્વામીજી, એ એક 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 બહુ પુરાતનનો કટોરો છે, 800 વર્ષ જૂનો, 700-800 વર્ષ જૂનો, જર્મની ડિઝાઇન છે, ઓરિજિનલ કોકર છે. ઘણી બધી ધાતુ એમાં ભેળવામાં આવેલી, સોના સાંધી ભેળવેલા છે. એવો એક ડિઝાઇન વાળો કટોરો, એવો કિંમતી કટોરાની અંદર બિલાડીને દૂધ પાય. એમાં એક ફોરેનર નીકળ્યો, યુરોપિયન, એ આ કટોરો જોઈ ગયો બિલાડી ને દૂધ પાય કટોરામાં. એટલે એ લોકો તો આપણને અભૂત જ સમજે, આ લોકો ઇન્ડિયન ને ખબર નથી પડતી કેવા કિંમતી કટોરો છે, પણ એને ખબર નથી, વાંચી ટાઈના હાથમાં આવી ગયો લાગે છે. આ કટોરાને હું લંડન લઈ જાઉં ને મ્યુઝિયમમાં મૂકું તો કમ છે કમ 3-4 કરોડ રૂપિયા હું કમાઈ શકું, ગમે એમ કરીને મારા કટોરો લઈ લેવો છે. આવી એને મગજમાં આટી ચડી અને ગયો ઓફિસમાં. હવે જોજો, આ ફોરેનર છે એટલે એને લેવો છે કટોરો, પણ કોઈ ગયો મીંદડી હતી. ઓલા ન્યાજીન કે હા વાર્યો મેસ્ટર, ઓલો કે અહીંયા ધાર્યું બાર્યું ન હોય. એટલે આ ગુજરાતમાં ઘણા સમયથી રહેતો એટલે ગુજરાતી સમજતો હતો. જે ફોરેનર એ ફરવા આવેલો એટલે ઘણો સમય થઈ ગયો. એટલે કે હું ઢાળિયાનો નથી કહેતો, કેમ છો એમ પૂછો છો. ઓલો કે મજામાં જો, લેર કરી મીંદડા રાખીને એ દૂધ પાઈને ટેસડા કરીએ. તમારી બિલાડી બહુ સરસ છે, તમે આ બિલાડી વેચો છો? ઓલો કે મીંદડા નો વિષય હાલી નીકળ બાજ. ભેડ્યા આવો ખાબ ખાબ કરતા કરતા, તમારે બિલાડી વેચવામાં વાંધો શું છે, હું 50,000 રૂપિયા આપું. ઓલો કે 50,000માં ન મળે નીકળ. 50,000માં ન મળે નીકળે એનો અર્થ એ થયો કારણ વેચવી તો છે. 1,00,000 રૂપિયા કીધું ને, 1,00,000માં ન મળે 1,50,000 રૂપિયા, 1,50,000 રૂપિયા. ઓલો કે દીધી જા ઉપાય. એ 1,50,000 રોકડા લઈ લીધા, મીંદડું 1,50,000માં વેચી નઈ. મળ્યો પાછો બિલાડી રમાડવા ઓલો ફોરેનર, વેરી નાઇસ કેટ, લવલી કેટ, ઉલ્લીલ્લીલ. બે ત્રણ તો મારો દીકરો બોકા ભરી ગયો મીંદડીને. હવે સાંભળજો, પછી એને કીધું ઓ મેસ્ટર, તમારી બિલાડી છે એ મેં લઈ લીધી છે બરાબર, તો હવે આનું દૂધ શેમાં પાય? ઓલો કે ખોબામાં પાછે નીકળ. મીંદડું લઈ લીધું ને, હવે પૂછે શેમાં પાય? નહીં નહીં, આ તમારો કટોરો છે એ કટોરો મને આપો, 1,50,000ની મીંડડી લીધી છે મેં, તો મીંડડીને આને કટોરો ન હોય. ઓલો કે ન હોય, હાકલ ન આપી ભે વેચી હોય તો પડા હું અમને લુખે સમજસ તું?
બળદ વેચ્યા હોય અમે 1.5 લાખ ના અમે રાશ આયરે નો આપી બુદ્ધિ છે તને ધોડે આવો ખાબ ખાબ મે મને કટાડો નીકળ્યા કટોરા વાળા કટોરાની અલગ કિંમત દઈડાવ કદાશ આ કટોરાના હેવા બિલાડીને પડી ગયા છે તો બીજા વાસણમાં દૂધ પીવે ન પીવે તો ભૂખેલે છે તો મળી જાય બોલો કે તને કીધું ને સટે કેમ નગર મીંદડી મરે ન મરે બાકી તારો વારો પડી જાય તું નીકળ હવે તમારા કટોરો વેચો આમ શું વાંધો છે એટલે પછી એને આપણો હતો ને એને કીધું તું અમને બુદ્ધિ વગી ના સમજ આ ગાંધીના દેશના છે અમે બુદ્ધિ વગી ના સમજ કે કેમ તાકા કટોરાની વાહે તારો બાપા બસો હું મીંદડું વેસું અને આ બે બાજુના મોલ છે ને તારો ડોહા મારા છે કોઈને કહેતો નહીં તું આ કટોરો મેં કેમ મેળવ્યો એ તારી પેઢીઓને નહીં ખબર પડે હે એટલે માણસને કહે એ એ એ એ આ બુદ્ધિનો સમય છે એની સાથે જોડાય અને માણસ જો કાંઈક ચાલી જાય તો એને વાંધો ના આવે છે અને અહીંયા હરિભક્તો બેઠા છો ત્યારે પિંગલસિંહ બાપુની રચના મને યાદ આવે માટે હરિની હાથડીએ મારે રોજીરે હરિની હાથડીએ મારે રોજનું રટાણ હરિની એ હાથડીએ મા
મારે રોજનું હતાણું ભોજી રે હરિની હાથળીએ મારે રોજનું હતાણું દિવસે પણ બબે ટાઈમ તમને કથા અમૃતનો તમને લાભ મળે છે. અહીંથી તારો પોતાનો અવાજ તે કેદી સાંભળ્યો. એકાંત મળી જાય એકલા હોય ત્યારે પોતા પાસે ઘડીક કલાક કલાક બેહજો અને સાહેબ તમારી ઉર્જામાં વધારો ન થાય તો હું ગાવાનું બંધ કરી દઉં. પોતા પાસે બેહો, પોતાને સાંભળો, પોતાના વિચારો અંદરથી નીકળે અને વિચારો છે એ મગજમાં આવતા હોય એ વિચારોને તમારા હૃદય સુધી પહોંચાડો અને હૃદયે પહોંચ્યા પછી સાચો નિર્ણય કરો કે હું શું કરવા જઈ રહ્યો છું અને હૃદયમાંથી નીકળેલો વિચાર કોઈ દી ખોટા કામે ન લઈ જાય. સાહેબ એ સાચે જ કામે લઈ જાય. બુદ્ધિ ક્યારેક ગોથું ખવડાવી દે. બુદ્ધિ છે ને એ ક્યારેક હેરાન કરી દે. હા હા, પોલીસ સ્ટાફ સાહેબ પીએસઆઈ શ્રી બધા બેઠા, મને બહુ મજા આવે.